નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ગુડ મોર્નિંગ, જય મામાદેવ. કેમ છો બાળકો? મજામાં ને? તન્ના એજ્યુકેશનલ કેમ્પસ ગોંડલ ધોરણ પહેલું, તેની અંદર બાળકો વિષય છે આજે ગણિત ગમત. ગણિત ગમતની અંદર પ્રકરણ આપણે બધા પૂર્ણ કર્યા છે, રિવિઝન ચાલુ છે. તો આજે તમે રિવિઝન હોમવર્ક બુકમાં રિવિઝન બુકમાં કરો છો, તેમાં જ આપણે ગયા પેટર્નની અંદર પેટર્ન કરી હતી, આજે આપણે સરવાળા કરીશું. તો ચાલો, જે તમારી પાસે સ્વાધ્યાય પોથી ઓલા છે ગણિતની બુક, એ ખોલીએ. રિવિઝનની બુક જ્યાં પહોંચ્યા છો ત્યાં જ પેજ ઉપર આપણે ખોલીએ. જુઓ બાળકો, ગયા વખતે આપણે આ પેટર્ન પૂર્ણ કરી હતી, હવે આજે આપણે સરવાળા વિશે અભ્યાસ કરવાનો છે. તો સરવાળામાં કેવું છે બાળ મિત્રો, તમને સરવાળા આવ્યા હશે, એટલે સરવાળો એટલે ઉમેરવું થાય. તો આપણે સૂચના લખીએ, પ્રશ્ન ત્રણ આપણે એક બે કરી નાખ્યો છે, આજે આપણે પ્રશ્ન ત્રણ કરવાનો છે. પ્રશ્ન ત્રણ એવો હશે કે નીચે આપેલા સરવાળા કરો. કઈ સૂચના હશે બાળકો? નીચે આપેલા સરવાળા કરો. પ્રશ્ન ત્રણ આવો હોય, સરવાળાની સંખ્યા, અંકો બધું અલગ અલગ હોય છે, પણ આ રીતનું પૂછવામાં આવે છે. સરવાળાની નિશાની કેવી છે? તો આપણે અહીંયા લખીએ, નિશાની કેવી હોય સરવાળાની? કેવી હોય? આવી પ્લસની નિશાની, જે ડોક્ટરમાં તમે જોવ છો ને, આ નિશાની એટલે ઉમેરવું થાય. સરવાળો એટલે શું થાય? સરવાળો એટલે ઉમેરવું. શું કરવું? ઉમેરવું. સરવાળો એટલે ઉમેરવું. હવે જો તમારી પાસે ત્રણ ચોકલેટ છે, મમ્મી તમને પાંચ ચોકલેટ આપે તો કેટલી થાય? એ સરવાળો કહેવાય. હા, તો કેટલી થાય? ત્રણ પછી પાંચ સંખ્યા ગણવાની, 4, 5, 6, 7, 8 એવી રીતે આપણે સંખ્યાઓ ગણવાની. તો અહીંયા 8 વડે 8 લખીશું. આપણે પેપરમાં કઈ વસ્તુ આપણી પાસે નહીં હોય એટલે અત્યારે હું ગણાવતી નથી. ત્યાર પછી 6 છે તમારી પાસે એપલ, તમારી મમ્મી બજારમાંથી 6 લઈ આવે છે, તો કુલ કેટલા એપલ થશે? 8. કેટલા થશે? 8. ત્યાર પછી મમ્મી છે 1 કિલો ચોખા લઈ આવે છે અને પપ્પા 8 કિલો ચોખા લઈ આવે, તો બે મળીને કેટલા ચોખા થયા ઘરમાં? 9 કિલો. 8 ને 1, 9 કિલો ચોખા થઈ જાય. ત્યાર પછી તમારી પાસે 9 ચોકલેટ છે, તમને કોઈ એક ચોકલેટ આપવું જ નથી, કારણ કે ઝાઝી ચોકલેટ તમારી પાસે છે 9, તો તમને 0 જ એટલે કોઈ આપતું નથી. 0 એટલે કોઈ તમને કાંઈ આપે નહીં, એટલે તમારી પાસે કેટલી રે? તો કે 9 ની 9 જ રે, કાંઈ ફેર પડે નહીં. કોક આપે તો ફેર પડે, ન આપે તો ફેર પડે નહીં. ત્યાર પછી હવે બે સંખ્યાવાળી લીધી છે, જો એમાં કશું જ છે નહીં. હવે તમારી પાસે 10 પેન્સિલ છે, મમ્મી તમને 1 પેન્સિલ આપે છે. તમારી પાસે 10 પેન્સિલ છે, મમ્મી તમને 1. 0, 1 એટલે 1. 10 પેન્સિલ હતી, તમને 1 આપે છે, તો 10 ને 1 કેટલી થઈ? 11. તો એમને 11 અહીંયા મૂકી દેવાના છે, 2 એકડા 11. ત્યાર પછી આપણે 11 પેન્સિલ હતી આપણી પાસે અને 2 પેન્સિલ પાછો મોટો ભાઈ આપને આપે છે. 11 હતી, 2 ભાઈ આપે છે, તો 11 પછી 2 સંખ્યા ગણવાની, 12 અને 13. કેટલી થશે? 1 તગડે 13. ત્યાર પછી હવે તમારી પાસે 20 ચોકલેટ હતી, તમને 4 ચોકલેટ મમ્મી આપે છે, તો 20 પછી 4 સંખ્યા ગણવાની. આવડે છે ને 100 એકડા? 21, 22, 23, 24. કેટલી થાય? 24. કેમ લખીશું આપણે 24 ને? કેવી રીતે લખાય 24? વેરી ગુડ. કોણ બોલ્યું? અરે વાહ, બગડે ચોગડે 24 થશે. ત્યાર પછી એના બાજુનો એવો જ છે, તમારી પાસે 15 સફરજન હતા,
એમાં તમને 15 હતા એમાં તમને તમારા પપ્પા બે પાછા આપે છે તો ગણો તો કેટલા થયા હા 15 પછી કેટલા ગણવાના બે સંખ્યા ગણવાની 15 પછી 16 અને 1 17 કેટલી થશે 17 17 ને કેમ લખાય 1 7 17 ત્યાર પછી જોઈએ બાળ મિત્રો કે તમારી પાસે 4 જે છે એ પેન્સિલ છે અને બહેન પાસે 3 છે તો બેને ભેગી કરવી છે ભાઈની ને બેનની તો કેટલી થાય હા 7 થાય કેટલી થાય 7 હવે તમારી પાસે 9 રમકડા છે તમારી પાસે કેટલા છે 9 રમકડા અને તમારી બેન પાસે જે છે એ 2 રમકડા છે તમારી પાસે 9 છે તમારી બેન પાસે 2 છે હવે બેને એક રમકડાના બોક્સમાં મૂકી દે તો કેટલા થશે રમકડાના બોક્સની અંદર 11 થઈ જશે કેટલા થઈ જશે 11 કેમ લખાશે 11 સેલું છે 2 એકડા 11 ત્યાર પછી હવે જો બાળકો તમે ગ્રાઉન્ડમાં છોકરા ઊભા છો 8 કેટલા છોકરા ઊભા છો 8 8 છોકરા તમે ઊભા છો અને 2 છોકરીઓ આવે છે તો કેટલા થાય 8 હતા તમે અને 2 છોકરીઓ બીજી આવી તો એકડે મીંડે 10 થઈ જશે ત્યાર પછી તમે 7 હતા અને બીજા 5 આવ્યા 7 હતા અને બીજા 5 આવ્યા તો કુલ કેટલા થશે 7 પછી 5 સંખ્યા ગણવાની 8 9 10 11 12 કેટલી થઈ એકડે બગડે 12 તો અહીંયા લખીશું આપણે એકડે બગડે 12 ત્યાર પછી હવે જુઓ હવે ક્લાસમાં જે છોકરાઓ છે એ છોકરાઓ 8 બેઠા છે બેન્ચ ઉપર 8 બેઠા છે અને નીચે 6 બેઠા છે બેન્ચ ઉપર 8 બેઠા છે નીચે 6 બેઠા છે તો કુલ કેટલા છોકરા થશે 8 પછી કેટલા ગણવાના 6 સંખ્યા ગણવાની 8 પછી 9 10 11 12 13 14 કેટલા થશે 14 14 ને કેમ લખીશું એકડે ચોકડે 14 ત્યાર પછી 3 હતા તમારી પાસે અને 7 આવ્યા તો 7 પછી 3 ગણવાની 8 9 10 આ રીતે પણ તમે કરી શકો એકડે મીંડે 10 હવે આમાં જુઓ તમારી પાસે 2 ચોકલેટ છે અને પપ્પા 8 લઈને આવે છે તો 8 માં 2 ઉમેરો જે નાની સંખ્યા છે ને ઉમાર દેવાની 8 માં તમે 2 કરો 8 પછી 2 સંખ્યા ગણવાની 9 અને 10 એકડે મીંડે 10 હવે તમારી પાસે એમ કહે છે 5 છે તમારા પપ્પા 6 તમને આપે છે 5 હતી 6 આપે છે તો 6 લીટા કરીશું 1 2 3 4 5 6 5 ને 6 5 પછી સંખ્યા ગણવાની 6 7 8 9 10 11 કેટલા થાય 11 એને અહીં લખી લેવાના કે 2 એકડા 11 ત્યાર પછી હવે જુઓ તમારી પાસે 1 એપલ હતું મમ્મી 6 એપલ તમને આપે છે તો 6 ને 1 કેટલા થઈ ગયા 7 કેટલા થઈ ગયા 7 અને 7 6 વત્તા 3 છમાં કેટલા ઉમેરવાના છે 3 તો આપણે 3 લીટા કરીશું 7 8 9 કેટલા થશે 9 વડે 9 ત્યાર પછી 8 વત્તા 5 8 માં 5 ઉમેરવાના તો 5 લીટા કરી લેવાના 5 થાય ત્યાં સુધી 8 પછીની સંખ્યા ગણવાની 9 10 11 12 13 એકડે તગડે 13 થાય ત્યાર પછી 7 7 માં આપણે 4 ઉમેરીએ તો 4 લીટા જ આપણે કરવાના થાય 1 2 3 4
तो गणो जोईए ए सात पछीनी संख्या आठ नौ दस अग्यार। तो अहीं आपणे अग्यार लखी लईए कि बे एकड़ा अग्यार। बाळ मित्रों आ आपणा सरवाळा हता। फरीथी आपणे जोई लईए कि प्रश्न त्रण रिविजन बुकनी अंदर नीचे आपेला सरवाळा करो। सरवाळानी निशानी केवी छे जोई लीधी। सरवाळो एटले शुं थाय? उमेरवुं, वधारवुं। शुं थाय? उमेरवुं के वधारवुं। हवे अहींया त्रण हता एमां तमे पांच नाख्या एटले पांच लीटा करवाना। जो तमने आवडी जाय तो नहीं करवाना। त्रण पछी संख्या गणवानी चार पांच छ सात आठ। आठ आवे ए मूकी देवाना। त्यार पछी बे वत्ता छ एटले आठ, एक वत्ता आठ एटले नौ, नौ वत्ता जीरो एटले नौ। आ मुजबना आपणे परीक्षानी अंदर सरवाळा पूछाशे। तो आपणे संख्या गमे ते होय आपणे शुं करवानुं? उमेरवानुं छे। जो तमारी निशानी आ होय, कई आ होय, तो तमारे उमेरवानुं एटले वधारे कर देवाना सरवाळा। समजाणुं? चलो सौ बाळको रिविजन बुकनी अंदर आ मुजबना सरवाळा लखी लेजो। वीस दाखला छे। केटला छे? वीस। जो बाळको याद राखजो आ सिवायना पण पूछाई शके। आज पूछाई शके एवुं होय नहीं एटले आपणे बधी प्रेक्टिस करवानी छे घरेथी। चलो सौ बाळकोने मारा जय मामादेव।